ગીત કવિતા વિષયની બાબતમાં કેટલી સમૃદ્ધ થઈ છે. સખી મારો સાહેબો સૂતો ફળીએ ડાળી ઢોલ્યો. સાહેબો છે એ ફળિયામાં સૂતો છે ઢોલિયો ઢાળીને, અને નાયિકા છે કથાની એ મેડી ઉપર ફાનસ ઓલવીને ખાલી પડખે પોઢેલી છે. દાંપત્ય જીવનમાં અત્યંત નાજુક, બહુ જ ગોપનીય એવા ભાવ સંવેદનને કવિ વિનોદ જોશી કવિતાનો વિષય બનાવ્યો છે, અને કેવી સુપેરે એની ગૂંથણી કરી છે વાતની. આપણી ભાષા અને એની કાવ્ય સમૃદ્ધિ વિશે થોડાક વધારે જાણકાર અને જાગૃત થઈએ એવા હેતુથી આ રીમ વર્લ્ડ અને અનિલ શાહ એમણે આ આખું આયોજન, આ પ્રકારની, મેં જેને માટે શબ્દ પ્રયોગ કર્યો છે સ્તરીય મનોરંજન, એનું આ પ્રસ્તુતિકરણ થઈ રહ્યું છે ત્યારે એક એવી રચના જે વયના સંદર્ભમાં મેં હળવાશથી થોડો ઉલ્લેખ કર્યો, ખરડા થવું કોઈને ગમતું નથી, ઉંમર વધે એનો ઉલ્લેખ માત્ર પણ માણસને ધ્રુજાવી દે છે. આ દેશની પરંપરા અલબત્ત જુદી રહી છે. અહીંયા દશરથના માથામાં પહેલો સફેદ દ્વાર દેખાયો અને મહારાજાએ નક્કી કર્યું કે રામને ગાદી આપી દેવી છે. આપણે દુકાનના થડા પરથી ઉતરતા નથી, બે ત્રણ ચાર ધોળા વાળ દેખાય ત્યાં સુધી તો છુપાવી શકાય છે, એટલે જે શક્ય હોય એ પ્રયત્નો કરીને છુપાવીએ પણ ખરા. પછી એની વસ્તી જાજી થાય એટલે મસ્તી ઘટે અને બે ત્રણ મિત્રોને ફોન કરીને પૂછવું પડે કે આનું કંઈ છે ઉપાય, ત્યારે તમને પણ એ રહસ્યોદ્ઘાટન થાય કે એમણે આ ક્યારનો અમલમાં મૂક્યો છે. એટલે એ તમને બે ત્રણ નુસખા કે ને એક બે ડાયના નામ કે, એટલે જેનું નામ જ ડાય છે એ કેટલું જીવાડશે. અને એમ છાપરા રંગે દિવાળી ન ઉજવાય ભાઈ, એ તો ભીતર એવી પ્રસન્નતાના દીવા જળહળવા જોઈએ, તો વયના વધવાનો વાંધો ન આવે. અને આમ જ તો આપણી ભાષા એટલી સમૃદ્ધ છે, ઘરડા શબ્દ ન ગમતો હોય તો આ ભાષા પાસે વૃદ્ધ જેવો સરસ શબ્દ છે. વૃદ્ધ હોવું એટલે સમૃદ્ધ હોવું. આ કથા શું છે જીવતરની? વધવું, વિસ્તરવું, વિલસવું, વિકસવું અને વિરમવું. એટલામાં વાત પૂરી થઈ જાય છે, પડી વધતી વય સાથેનો સંઘર્ષ જતો નથી, કારણ કે કશુંક હાથમાંથી છૂટતું હોય એવો ભાવ થાય છે. મુઠ્ઠી ખોલો તો કશુંક હાથમાંથી જાય એમ, કશુંક નવું હાથમાં આવવાની શક્યતા પણ સર્જાય, પણ એ માટે મુઠ્ઠી ખોલવી તો પડે ને. જે જૂનું છે એને જવા દેવું પડે, નવું છે એને આવકારી લેવું પડે. તો એક એવી રચના, એની લોકપ્રિયતા ગુજરાતી ગીતોના ચાહકોમાં ઘણી બધી છે. હું આલાપ દેસાઈને એની રજૂઆત માટે આમંત્રણ આપું. Thank you.
રે કહું છું જવાની ને કહું છું જવાની પાછી વળી છું જવાની ને કે પાછી વળી જા કે ઘડપણનું ઘર મારું આવી ગયું છે પમ પમ રે સરે ની સરે કહું છું જવાનીને કે પાછી વળી જા ઘડપણનું ઘર મારું આવી ગયું છે મનને ન ગમતું મનને ન ગમતું મનને ન ગમતું આ ઘડપણનું ડાપણ તન તારું સગ પણ ભૂલાવી રહ્યો છે કહું છું જવાનીને કહું છું કહું છું કહું છું કહું છું જવાનીને કહું છું જવાનીને કે પાછી વળી જા કે ઘડપણનું ઘર મારું કે ઘડપણનું ઘર મારું ઘડપણનું ઘર મારું સતાવી રહ્યું છે ફરી પાછા પડશું પણ હમણાં તૂટા પણ ભાઈ સતાવી રહ્યું છે કહું છું જવાનીને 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 કહું છું જવાનીને કે પાછી વળી ઘડપણનું ઘર મારું આવી ગયું જન્મ નો
છે જન્મનો સાફી હતોને રહ્યો છું સનમનો સાફી હતોને રહ્યો છું સનમનો ઘડપણને કહી દો કે ઘડપણને કહી દો ઘડપણને કહી દો કે માફી દઈ દે ઘડપણને કહી દો કે માફી દઈ દે ઘડપણને કહી દો કે માફી દઈ કે મોહબ્બતથી મુજને ભાઈ ફાવી ગયો છે ઘડપણને કહી દો કે ફાવી ગઈ મોહબ્બતથી મુજને ભાઈ ફાવી ગયો છે મનને ન ગમતું મનને ન ગમતું મનને ન ગમતું આ ઘડપણનું પણ ભૂલાવી રહ્યું છે કહું છું જવાનીને પાછી વળી જા કે ઘડપણનું ઘર માનું ઘડપણનું ઘર